नमस्कार विद्यार्थी मित्रों, वेलकम टू माय चैनल फ्रेग्रेंस ऑफ एजुकेशन मींस एजुकेशन। फ्रेंड्स, इन दिस वीडियो वी आर गोइंग टू टॉक अबाउट द कॉम्प्रिहेंशन क्वेश्चन आंसर ऑफ यूनिट नंबर 7 कच्छ एंड देवयानी, दैट इज गिवन इन स्टैंडर्ड 10 इंग्लिश सेकंड लैंग्वेज एंड इट पार्ट टू बीजा विभाग प्रश्नों जो है यनी आप चर्चा करवानी है। मित्रों, इन दिस वीडियो वी विल डिस्कस अबाउट 1 to 34 क्वेश्चन, 1 થી 34 જેટલા પ્રશ્નોની વાત કરવાની છે। આ યુનિટ સમજવા માટે તમે જે આનો પાર્ટ ટુ છે એ વિડીયો તમે જોઈ શકો છો। લેટ અસ ડિસ્કસ ધ ફર્સ્ટ ક્વેશ્ચન। ધ ઇન્સ્ટ્રક્શન વિલ બી ગીવન ઇન ધ એક્ઝામિનેશન દેટ રીડ ધ ફોલોઈંગ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન, કે નીચેના પેરેગ્રાફ વાંચો અને એના આધારે જવાબ આપો। આના વિશે તમે વધારે પરિચિત છો એટલે વધારે કંઈ વાત કહેવાની જરૂર નથી, ડાયરેક્ટલી આપણે ટેક્સ્ટથી શરૂ કરીએ। અહીંયા એક આપેલું છે, ધસ કચ્છ બિગેન અને ડાન્સ ટુગેધર, આવું આપેલું છે બરાબર, કે જે યુનિટનો બીજું પેજ છે એની અંદર। હવે મિત્રો, આના આધારે આપણે પહેલો ક્વેશ્ચન જોઈએ, વિથ વોમ ડીડ કચ્છ બિગિન ટુ લીવ, કચ્છે કોની સાથે રહેવાનું શરૂ કર્યું, બિગિન એટલે શરૂ કર્યું, તો એમાં લખવાનું છે કચ્છ બિગેન ટુ લીવ વિથ શુક્રાચાર્ય, એ શુક્રાચાર્ય સાથે રહેવાનું શરૂ કરે છે। દેવ્યાની પણ તમે લખી શકો છો। મિત્રો, એક બાબત ખાસ ધ્યાનમાં રાખવાની કે આન્સર આવતો હોય તમે અંડરલાઈન કરી શકો છો પોઈન્ટ ટુ પોઈન્ટ, અને મિત્રો ડીડ આવતું હોય, ડુ ડઝ આવતું હોય તો એમાં એ પ્રમાણે ક્રિયાપદમાં ફેરફાર કરવો અને સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ એ પ્રમાણેની વાક્યરચના મુજબ તમારે એનો જવાબ લખવાનો છે। હાઉ ડીડ કચ્છ વિન ધ ફેવર ઓફ શુક્રાચાર્ય, કચ્છે શુક્રાચાર્યનો દિલ કેવી રીતે જીતી લીધું, તો કચ્છ વોન ધ, તો તમે જોઈ શકો છો વિનનું વોન થઈ ગયું, પાસ્ટ ફોર્મ થઈ ગયું છે, ધ ફેવર ઓફ શુક્રાચાર્ય વિથ હિઝ કીન ડિવોશન એન્ડ ગુડ સર્વિસ, પોતાનું જે પૂર્ણ નિષ્ઠા છે અને સારામાં સારી સેવા છે એ બંને દ્વારા કચ્છ છે શુક્રાચાર્યનું મન જીતી લે છે। ક્વેશ્ચન નંબર 3, હાઉ ડીડ દેવ્યાની અટ્રેક્ટેડ ટુ કચ્છ, દેવ્યાનીએ કચ્છને કેવી રીતે આકર્ષિત કરે છે, કેવી રીતે આકર્ષિત થઈ કચ્છ પ્રત્યે, તો દેવ્યાની અટ્રેક્ટેડ ટુ કચ્છ, અહીંયા ડીડમાં અટ્રેક્ટ ટુ કચ્છ આવશે, અટ્રેક્ટેડ ટુ કચ્છ બીકોઝ હી વોઝ યંગ હેન્ડસમ એન્ડ વેરી ઇન્ટેલિજન્ટ, એ યુવાન હતો, હેન્ડસમ એટલે સારો દેખાવડો હતો અને ખૂબ જ તેજસ્વી હતો, હોશિયાર હતો, એના કારણે દેવ્યારી એના પ્રત્યે આકર્ષિત થાય છે। ત્યાર પછી મિત્રો, એ જ ટેક્સ્ટ આપેલો છે અને એના નીચે ક્વેશ્ચન નંબર 4 છે, વાય ડીડ કચ્છ નોટ રિસ્પોન્ડ ટુ દેવ્યાનીસ લવ, કચ્છ દેવ્યાનીના પ્રેમને શા માટે પ્રત્યુત્તર આપતો નથી એના પ્રત્યેના પ્રેમને, તો એમાં આવશે મિત્રો કચ્છ ડીડ નોટ રિસ્પોન્ડ ટુ દેવ્યાનીસ લવ। મિત્રો, જ્યારે નકાર વાક્ય હોય ત્યારે ડીડ તમારે આવશે તેમાં ફેરફાર કરવાનો નથી, બીકોઝ હી વોઝ અ સ્ટુડન્ટ, કારણ કે વિદ્યાર્થી હતો એટલા માટે રિસ્પોન્સ આપતો નથી। ક્વેશ્ચન નંબર 5, વોટ ડીડ કચ્છ બિલીવ દેવ્યાની એઝ, દેવ્યાનીને કચ્છ કેવી રીતે માનતો હતો, તો કચ્છ બિલીવડ દેવ્યાની એઝ હિઝ ફ્રેન્ડ, એના એની મિત્ર તરીકે માનતો હતો। તો મિત્રો, અહીંયા 6th ક્વેશ્ચન આપેલો છે, હાઉ ડીડ કચ્છ હેલ્પ દેવ્યાની, કચ્છ દેવ્યાનીને કેવી રીતે મદદ કરતો હતો, તો એમાં મિત્ર લખવાનું છે કચ્છ હેલ્પ દેવ્યાની બાય કલેક્ટિંગ ફ્લાવર્સ એન્ડ ફ્રૂટ્સ ફોર હર એન્ડ ઓલ્સો હેલ્પ હર ઇન હાઉસ હોલ્ડ વર્ક, એના માટે ફૂલો ફળો એ કલેક્ટ કરતો હતો અને એને ઘરકામમાં પણ મદદ કરતો હતો, હાઉસ હોલ્ડ ડ્યુટીઝ એટલે ઘરનું જે કામ હોય એ। તો મિત્રો, આ હતા આપણા પહેલા ટેક્સ્ટના પેરેગ્રાફના પ્રશ્નો, અને પછીનું જોઈએ મિત્રો, એ જ હજી પેરેગ્રાફ આપેલો છે એમાં ક્વેશ્ચન નંબર 7, વોટ વુડ કચ્છ એન્ડ દેવ્યાની ડુ ટુગેધર, એકબીજા સાથે કચ્છ અને દેવ્યાની શું કરતા હતા, તો કચ્છ એન્ડ દેવ્યાની વોન્ડર્ડ અબાઉટ ધ જંગલ્સ એન્ડ એટ ટાઈમ્સ ધે સેંગ એન્ડ ડાન્સ્ડ ટુગેધર, એ જંગલમાં આમ તેમ ભટકતા અને એકબીજા સાથે ગીતો ગાતા હતા, આ વાત છે। ત્યાર પછીનો જે પેરેગ્રાફ આપેલો છે, ઇન કોર્સ ઓફ ટાઈમ ડન બાય કિલિંગ હિમ, આ બંને વચ્ચેનો ટેક્સ્ટ છે એના પ્રશ્નો આપણે લખવાના છે। જોઈએ મિત્રો ક્વેશ્ચન નંબર 8, વોટ ડીડ ધ અસુર્સ ફાઇન્ડ આઉટ ઇન કોર્સ ઓફ ટાઈમ, સમયના જતા સમયગાળા પ્રમાણે સમય જતા અસુરોએ શું શોધી કાઢ્યું, તો ઇન કોર્સ ઓફ ટાઈમ ધ અસુર્સ ફાઉન્ડ આઉટ વાય કચ્છ વોઝ સ્ટેઇંગ વિથ શુક્રાચાર્ય, કચ્છ શા માટે શુક્રાચાર્ય સાથે રહેવા આવ્યો છે, એનું ઇન્ટેન્શન એનો હેતુ શું છે એ અસુરોને ખબર પડી ગઈ। ક્વેશ્ચન નંબર 9, વોટ ડીડ ધ અસુર્સ નોટ વોન્ટ, વોટ એટલે ઈચ્છતા હતા, અસુરો શું નહોતા ઈચ્છતા, રાક્ષસો શું નહોતા ઈચ્છતા, તો ધ અસુર્સ ડીડ નોટ વોન્ટ ધ સિક્રેટ ઓફ રિવાઇવિંગ ડેડ પીપલ ટુ બી નોન ટુ ધ ડેડ્સ, એટલે કે જે મૃત્યુ પામેલા લોકોને સજીવન કરવાનું જે સિક્રેટ છે, રહસ્ય છે, દેવો જાણી ન જાય એ ઈચ્છતા હતા। ક્વેશ્ચન નંબર 10,
What did the Asuras decide to do Kutch? Kutch mate, Kutch ne shun karva Asura nirnay karyo. So the Asuras decided to remove Kutch from Sukracharya's hermitage. Hermitage atle ashram where the hermits live, where the disciples live, follower je rehta hoy, guru na anuyayiyo rehta hoy, ene ashram kevay. So Sukracharya na ashram mathi Kutch ne kadhi mukvo, e vichariyu hatu. Emne evo nirnay karyo. Tyar pachi no mitra एज पेरेग्राफ आपेलो छे क्वेश्चन नंबर 11 व्हाई डिड द असुर्स डिसाइड टू रिमूव कच्छ फ्रॉम शुक्राचार्यस हर्मिटेज शुक्राचार्यना आश्रममांथी असुरोए सा माटे एने माटे एने हाकी काढवानो निर्णय कर्यो तो अहींया एनो मीनिंग आवशे एनो आंसर आपेलो छे द असुर्स डिसाइडेड टू कच्छ रिमूव कच्छ फ्रॉम शुक्राचार्यस हर्मिटेज बिकॉज जरे मित्रों वाई थी क्वेश्चन की शुरुआत थाय तेरा आंसर बिकॉज थी शुरू थाय वाई थी तमने प्रश्न पूछेलो हो बिकॉज थी तमारे आंसर आपवानो एक कारण जणावानुं होय कारण के दे डीड नॉट वॉन्ट द सीक्रेट ऑफ रिवाइविंग डेड पीपल टू बी नोन टू द देव्स कारण के तेओ इच्छता नहोता के जे मृत्यु पामेला लोकोने सजीवन करवानुं रहस्य छे ए देवो जाणी जाय ए ज वस्तु अहींया लखवानी छे जे आगळ आवी गयो ए मुजब प्रश्न कंईक अलग रीते पूछेलो छे क्वेश्चन नंबर 12 व्हाट वॉज द ओनली वे टू रिमूव कच्छ फ्रॉम शुक्राचार्यस हर्मिटेज શુક્રાચાર્યના આશ્રમમાંથી એને દૂર કરવાનો કચ્છને દૂર કરવાનો એક જ રસ્તો કયો હતો તો ધ ઓનલી વે ટુ રિમૂવ કચ્છ ફ્રોમ શુક્રાચાર્ય હર્મિટેજ બાય કિલિંગ હિમ એક જ શબ્દ આવશે કે એને મારી નાખીને બરાબર એનું મૃત્યુ કરીને એક જ રસ્તો છે કે શુક્રાચાર્યના આશ્રમમાંથી કચ્છને તમે દૂર કરી શકો છો ત્યાર પછી ક્વેશ્ચન નંબર 13 એના પછીનો એક ટેક્સ્ટ આપેલો છે વન ડે વેન કચ્છ વોલ્સ એન્ડ જેકલ્સ આ બંને વચ્ચેનો પેરેગ્રાફ છે જે પહેલી વખત એનું મર્ડર જે કરે છે રાક્ષસો એ ક્વેશ્ચન નંબર 13 વોટ વોઝ કચ્છ ડુઈંગ વન ડે એક દિવસ કચ્છ શું કરી રહ્યો હતો તો કચ્છ વોઝ ટેકિંગ હિઝ માસ્ટર્સ કાઉસ ટુ ધ જંગલ વન ડે એક દિવસ કચ્છ છે એ પોતાના માલિકની જે ગાયો છે એ જંગલમાં લઈ જઈ રહ્યો હતો ક્વેશ્ચન નંબર 14 વોટ ડીડ ધ અસુર્સ ડુ વેન કચ્છ વોઝ ટેકિંગ ધ કાઉસ ટુ ધ જંગલ જ્યારે જંગલમાં એ ગાયો લઈ જાય છે કચ્છ ત્યારે રાક્ષસો શું કર્યું તો ધ અસુર્સ વેલેડ કચ્છ એન્ડ કિલ હિમ વેન હી વોઝ ટેકિંગ ધ કાઉસ ઓન ટુ ધ જંગલ વેલેડ એટલે સ્ટોપ ઊભો રાખે છે અને કિલ હિમ મારી નાખે છે જ્યારે કચ્છ છે એ ગાયો જંગલમાં લઈ જતો હતો ત્યારે રાક્ષસો છે એ કચ્છને મારી નાખે છે ઊભો રાખીને મારી નાખે છે રોકે છે વેલેડ એટલે રોકવો વાય વેર ધ અસુર્સ અફ્રેડ વેન ધે કિલ્ડ કચ્છ બરાબર જ્યારે અસુરોએ કચ્છને મારી નાખ્યો ત્યારે અસુરો શા માટે ડરે છે તો ધ અસુર્સ વેર અફ્રેડ બીકોઝ શુક્રાચાર્ય માઇટ રિવાઈવ કચ્છ એ એટલા માટે ડરે છે કારણ કે કદાચ શુક્રાચાર્ય છે એને સજીવન કરી દેશે ત્યાર પછીનો મિત્રો ક્વેશ્ચન નંબર નેક્સ્ટ એ જ પેરેગ્રાફ છે અને એમાં ક્વેશ્ચન નંબર 16 આપેલો છે વોટ ડીડ ધ અસુર્સ ડુ વિથ બોડી ઓફ કચ્છ કચ્છની બોડી પ્રત્યે અસુરો શું કરે છે તો એમાં લખવાનું છે ધ અસુર્સ કટ ધ બોડી ઓફ કચ્છ ઇન ટુ પીસીસ એન્ડ ગેવ ધેમ ટુ વોલ્સ એન્ડ જેકલ્સ એની જે બોડી છે એનું શરીર છે એને કટકા કરી નાખે છે અને વરુ અને શિયાળને ખવડાવી દે છે ત્યાર પછી ક્વેશ્ચન નંબર 17 માં અલગ એક ટેક્સ્ટ આપેલો છે ઇન ધ ઇવનિંગ લીવ વિધાઉટ હિમ બરાબર એ પેરેગ્રાફ છે કે જ્યારે દેવ્યાની કચ્છને જોતી નથી પછી એની શું પરિસ્થિતિ થાય છે તો ક્વેશ્ચન નંબર 17 ફોર વોટ વોઝ દેવ્યાની વેઇટિંગ ઇન ધ ઇવનિંગ સાંજે કોની રાહ જોઈ રહી હતી સાની તો દેવ્યાની વોઝ વેઇટિંગ ફોર કચ્છ ઇન ધ ઇવનિંગ સાંજે એ કચ્છની રાહ જોઈ રહી હતી તમે અહીંયા ઓફ હુમ વોઝ વેઇટિંગ પણ પછી પૂછાઈ શકે છે ક્વેશ્ચન નંબર 18 વાય વોઝ દેવ્યાની અપસેટ ઇન ધ ઇવનિંગ અપસેટ એટલે બેચેન દુઃખી દેવ્યાની સાંજે શા માટે નિરાશ હતી દેવ્યાની વોઝ અપસેટ બીકોઝ ધ કાઉસ રિટર્ન હોમ વિધાઉટ કચ્છ ઇન ધ ઇવનિંગ કે સાંજે ગાયો છે એ કચ્છ વગર પાછી આવી જાય છે એટલા માટે દેવ્યાની છે એ અપસેટ હતી ક્વેશ્ચન નંબર 19 વોટ ડીડ દેવ્યાની રિક્વેસ્ટ ટુ હર ફાધર દેવ્યાનીએ પોતાના પિતાને શું વિનંતી કરી તો દેવ્યાની રિક્વેસ્ટેડ હર ફાધર ટુ બ્રિંગ કચ્છ બેક બીકોઝ સી કેન નોટ લીવ વિધાઉટ હિમ એ કચ્છને પાછો લાવવા માટે વિનંતી કરે છે કારણ કે તેની છે એ કચ્છના વગર રહી શકતી નથી તો ધીસ ઇઝ હાઉ ધ આન્સર ઓફ ધીસ ક્વેશ્ચન ત્યાર પછી મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ એ જ પેરેગ્રાફ છે અને ક્વેશ્ચન નંબર 20 વાય ડીડ દેવ્યાની રિક્વેસ્ટ ટુ હર ફાધર ટુ બ્રિંગ કચ્છ બેક શા માટે દેવ્યાની એ પોતાના પિતાને કચ્છને પાછા લાવવાની વિનંતી કરે છે તો મિત્રો એમાં લખવાનું છે
કે દેવ્યાની રિક્વેસ્ટેડ હર ફાધર ટુ બ્રિંગ કચ્છ બેક. એ વોટ ડીડ દેવ્યાની રિક્વેસ્ટ, શું વિનંતી કરે છે એમ? તો કચ્છને પાછો લાવવાની વિનંતી કરે છે. તો મિત્રો આ હતો આપણો ક્વેશ્ચન. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર નેક્સ્ટ. ટેક્સ્ટ આપેલો છે કે શુક્રાચાર્ય કન્સિડર ઓર મેજિક ફોર્મ્યુલા, આ અહીંયા આપેલું છે. નેક્સ્ટ ટેક્સ્ટ આપેલો છે બરાબર, કે મેજિક ફોર્મ્યુલા છે એ જોઈએ. ક્વેશ્ચન નંબર 21, વાય ડીડ શુક્રાચાર્ય કન્સિડર ફોર એ વાઇલ. કન્સિડર એટલે માનવું, રિગાર્ડ, થોડીક વાર ધ્યાન ધરવું, શા માટે થોડી વાર એ કન્સિડરિંગ કરે છે? તો શુક્રાચાર્ય કન્સિડર ફોર એ વાઇલ બીકોઝ, એટલે એઝ વપરાયેલો છે બીકોઝની જગ્યાએ, ટુ વોટ કુડ હેવ હેપન્ડ ટુ કચ્છ, કચ્છ સાથે શું બનેલું હોવું જોઈએ એના માટે એ થોડુંક ધ્યાન ધરે છે. 22 ક્વેશ્ચન નંબર, વોટ ડીડ શુક્રાચાર્ય ફીલ અબાઉટ કચ્છ, જ્યારે ધ્યાન ધરે છે ત્યારે કચ્છ વિશે એમને શું લાગે છે, શું અનુભવ્યું? તો શુક્રાચાર્ય ફેલ્ટ અબાઉટ કચ્છ દેટ હી વોઝ ડેડ, એણે એવું અનુભવ્યું કે તે મૃત્યુ પામેલો છે. ક્વેશ્ચન નંબર 23, વોટ ડીડ શુક્રાચાર્ય ટેલ દેવ્યાની અબાઉટ કચ્છ, શુક્રાચાર્ય દેવ્યાનીને કચ્છ વિશે શું કહ્યું? તો એમાં લખવાનું છે, શુક્રાચાર્ય ટોલ્ડ દેવ્યાની ટુ વેઇટ એ લિટલ એન્ડ હી વુડ બ્રિંગ કચ્છ બેક ટુ લાઈફ. એની પોતાની સંજીવની વિદ્યા છે, એના દ્વારા એમ કહે છે કે થોડીક વાર રાજો, હમણાં હું કચ્છને પાછો લાવીશ. તો આ હતો એ સંજીવની વિદ્યાનો, જે દ્વારા બ્રિંગિંગ બેક ડેડ પીપલ ટુ લાઈફ એ અહીંયા આપવામાં આવેલું છે. ત્યાર પછી મિત્રો એ જ ટેક્સ્ટ આપેલો છે, એમાં એક ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 24, હાઉ ડીડ શુક્રાચાર્ય બ્રિંગ કચ્છ બેક ટુ લાઈફ, શુક્રાચાર્ય કચ્છને ફરીથી સજીવન કેવી રીતે કરે છે? તો શુક્રાચાર્ય બ્રોટ કચ્છ બેક ટુ લાઈફ બાય સેઇંગ ધ સિક્રેટ મંત્ર ઓર મેજિક ફોર્મ્યુલા. બોલીને, સેઇંગ એટલે બોલીને, કે રહસ્યમય જે મંત્ર હતો અને મેજિક ફોર્મ્યુલા, જાદુઈ સૂત્ર હતું જે, બરાબર, સંજીવની વિદ્યા દ્વારા એમ પણ લખી શકાય, એ કચ્છને પાછો લાવે છે. ત્યાર પછી મિત્રો નેક્સ્ટ ટેક્સ્ટ આપેલો છે, એટ વન્સ કચ્છ અને સ્ટેન્ડ બિફોર યુ, આ બંને વચ્ચેના આપણા પેરેગ્રાફ છે. તો એમાં શું આવશે એ જોઈ શકીએ છીએ. કે ક્વેશ્ચન નંબર 25, વોટ હેપન્ડ વેન શુક્રાચાર્ય સેઇડ ધ મંત્ર, કે જ્યારે શુક્રાચાર્ય મેજિક ફોર્મ્યુલા અથવા સંજીવની વિદ્યાનો મંત્ર બોલે છે ત્યારે શું બને છે? તેમાં લખવાનું છે કે વેન શુક્રાચાર્ય સેઇડ ધ મંત્ર, કચ્છ અપિયર બિફોર હિમ, તરત જ એમની સામે એ પ્રગટ થાય છે. અપિયર એટલે પ્રગટ થયો. ક્વેશ્ચન નંબર 26, વોટ ડીડ કચ્છ સેઇડ ટુ દેવ્યાની અબાઉટ ઇઝ ડેથ, કે કચ્છે પોતાના મૃત્યુ વિશે દેવ્યાનીને શું જણાવ્યું? તો એમાં લખવાનું છે, કચ્છ ટોલ્ડ દેવ્યાની અબાઉટ ઇઝ ડેથ was that the asur shall kill him, cut his body into pieces and fed the cows and the jackals with them. કે અસુરોએ એને મારી નાખેલો, એની બોડીના કટકા કરેલા હતા, અને એ કટકા છે એ પેલા કાવ એટલે ગાયો અને જેકલ્સ એટલે શિયાળો, કાવ વોલ્સ એટલે કે વરુઓ અને શિયાળોને ખવડાવી દીધા હતા. તો આ એનું કારણ છે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 27, એટ વન્સ સ્ટેન્ડ બિફોર યુ, એક પેરેગ્રાફ છે. When did Kutch come out of the walls and jackals? શિયાળો અને વરુઓના શરીરમાંથી કચ્છ કેવી રીતે બહાર આવે છે? તો એમાં લખવાનું છે કે કચ્છ કેમ આઉટ ઓફ ધ વોલ્સ એન્ડ જેકલ્સ વેન શુક્રાચાર્ય સમન્ડ હિમ. સમન્ડ એટલે બોલાવે છે, કે જ્યારે શુક્રાચાર્ય બોલાવે છે ત્યારે એ બહાર આવે છે. ક્વેશ્ચન નંબર 28, હાઉ ડીડ કચ્છ કેમ આઉટ ઓફ ધ વોલ્સ એન્ડ જેકલ્સ, કચ્છ છે એ વરુઓ અને શિયાળોના શરીરમાંથી કેવી રીતે બહાર આવ્યો? તો એમાં લખવાનું છે કે કચ્છ કેમ આઉટ ઓફ ધ વોલ્સ એન્ડ જેકલ્સ બાય ટીયરિંગ ધીર બોડીઝ. ટીયરિંગ એટલે ચીરીને, ફાડીને, એમના શરીરને ચીરીને એ બહાર આવી જાય છે. ક્વેશ્ચન નંબર 29, ત્યાર પછીનો મિત્ર એક પેરેગ્રાફ આપેલો છે, કચ્છ કન્ટિન્યુ ટુ લીવ વોટર્સ ઓફ ધ ઓશન. બીજી વાર જે મારી નાખે છે અસુરો, એનો આપણે વાત કરવાની છે. કે ક્વેશ્ચન નંબર 29, વિથ હુમ ડીડ કચ્છ કન્ટિન્યુ ટુ લીવ, કન્ટિન્યુ ટુ લીવ, કોની સાથે રહેવાનું શરૂ કર્યું પાછું? તો કચ્છ કન્ટિન્યુ ટુ લીવ વિથ શુક્રાચાર્ય એન્ડ દેવ્યાની, બંને સાથે રહેવાનું શરૂ કરે છે. ક્વેશ્ચન નંબર 30, વોટ વોઝ કચ્છ ડુઈંગ વેન ધ અસુર્સ કેચ હિમ સેકન્ડ ટાઈમ, કે જ્યારે અસુરોએ કચ્છને બીજી વખત પકડે છે ત્યારે કચ્છ શું કરી રહ્યો હતો? તો એમાં લખવાનું છે કે કચ્છ વોઝ ઇન ધ જંગલ કલેક્ટિંગ ફ્લાવર્સ વેન ધ અસુર્સ કોટ હિમ સેકન્ડ ટાઈમ. જ્યારે રાક્ષસો એને બીજી વખત પકડે છે ત્યારે કચ્છ છે એ ફૂલો ભેગા કરી રહ્યો હતો જંગલમાં. ક્વેશ્ચન નંબર 31, હાઉ ડીડ ધ અસુર કિલ કચ્છ સેકન્ડ ટાઈમ, બીજી વખત કેવી રીતે મારી નાખે છે કચ્છને રાક્ષસો? તો ધ અસુર્સ કિલ કચ્છ બાય ગ્રાઇન્ડિંગ હિઝ બોડી ઇન ટુ પેસ્ટ એન્ડ ધેન મિક્સ્ડ ઇટ વિથ ધ વોટર્સ ઓફ ધ ઓશન.
ग्राइंडिंग એટલે દળવું, ભૂકો કરવો, પેસ્ટ એટલે છૂંદો બનાવો, એના જે શરીરને બોડીને મારી નાખીને ભૂકો કરીને પેસ્ટ બનાવીને એ મહાસાગરના પાણીમાં મિક્સ કરી દે છે. આ સેકન્ડ ટાઈમ એનું મર્ડર કરે છે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 32 એમાં જ તમારે નેક્સ્ટ ટેક્સ્ટ આપેલો છે, દેવ્યાની વોઝ અગેઇન અને બ્રોટ કચ્છ બેક. ક્વેશ્ચન નંબર 32, વાય વોઝ દેવ્યાની ઇન ડિસ્પેર, ડિસ્પેર દુઃખી, એકદમ નિરાશ શા માટે હતી? તો દેવ્યાની વોઝ ઇન ડિસ્પેર બીકોઝ કચ્છ ડીડ નોટ રિટર્ન ફ્રોમ ધ જંગલ. જંગલમાંથી કચ્છ પાછો આવ્યો નથી, એટલા માટે દેવ્યાની છે એ ડિસ્પેર હતી, દુઃખી હતી. ક્વેશ્ચન નંબર 33, વોટ ડીડ દેવ્યાની ટોલ હર ફાધર વેન કચ્છ ડીડન્ટ રિટર્ન ફ્રોમ ધ જંગલ. કે જ્યારે કચ્છ જંગલમાંથી પાછો આવતો નથી ત્યારે દેવ્યાનીએ એના પિતાને શું કહ્યું, શું રિક્વેસ્ટ કરી? તો વેન કચ્છ ડીડન્ટ રિટર્ન ફ્રોમ ધ જંગલ, દેવ્યાની ટોલ હર ફાધર ડેથ, સી વુડ નોટ વિશ ટુ લીવ અનલેસ કચ્છ વોઝ બ્રોટ બેક. કે જ્યાં સુધી કચ્છ પાછો નહીં આવે ત્યાં સુધી એ જીવવા માગતી નથી. તો આ વાત છે. અને લાસ્ટ ક્વેશ્ચન જોઈએ આ જ પેરેગ્રાફનો જે આપેલો છે, ક્વેશ્ચન નંબર 34, હાઉ ડીડ શુક્રાચાર્ય બ્રિંગ કચ્છ બેક અગેઇન. ફરીથી એને કેવી રીતે પાછો લાવે છે? તેનો આન્સર છે કે અગેન શુક્રાચાર્ય વિથ હિઝ મેજિક સ્પેલ બ્રોટ કચ્છ બેક, પોતાના જાદુઈ મંત્ર દ્વારા પાછો એને પાછો લાવે છે. તો મિત્રો, આ હતા આપણા ક્વેશ્ચન 1 ટુ ક્વેશ્ચન 34 ઓફ પાર્ટ 2, પાર્ટ સેકન્ડ પાર્ટ ઓફ અવર યુનિટ નંબર 7, કચ્છ એન્ડ દેવ્યાની. આઈ હોપ દેટ યુ હેવ અન્ડરસ્ટુડ ઓલ ધ વર્ડ્સ, ઓલ ધ લાઇન્સ દેટ આર ડિસ્કસ્ડ ઇન